那我们俩可以吗？નમસ્કાર દર્શકો, તરતરાતના ફેસબુક લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. 58 દિવસ બાદ આજે ડાકોરના ઠાકોર સહિત અનેક મંદિરોના આજે દ્વાર ખુલ્યા છે. ચરોડ ખેડા જિલ્લામાં 58 દિવસ બાદ ડાકોરના ઠાકોર રાજા રણછોડરાયના ભાવિક ભક્તો હાથી મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કોરોનાની જે બીજી લહેર હતી ખરેખર બહુ ઘાતક સાબિત થઈ, ત્યારે અનેક મંદિરો ધાર્મિક જે સ્થળો હતા તે બંધ કરવામાં આવ્યા હતા. ગઈકાલે જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે આજથી 58 દિવસ બાદ અનેક મંદિરો ખોલવામાં આવ્યા છે. ડાકોર રણછોડરાય મંદિર હોય કે વડતાલનું સ્વામિનારાયણ મંદિર હોય કે પછી નડિયાદનું સંતરામ મંદિર હોય કે આશાપુરીનું પીપળાવ મંદિર હોય, આ જે ચરોતરના ચાર જે ધામ છે મહત્ત્વના જે મોટા મંદિરો હતા તે આજે ખુલવામાં આવ્યા. ભક્તો પણ પોતાની કોરોનાની ગાઈડલાઈન સાથે આજે દર્શનનો લાવો લીધો છે. અનેક ભક્તોને પણ એક આસ્થા છુપાયેલી હતી, ભક્તોને પણ એક રાહ હતી કે ક્યારે મંદિર ખુલશે, ક્યારે ઠાકોરજીના ક્યારે દર્શન કરીશું. આજે આ ડાકોરનું રણછોડજીનું મંદિર ખોલવામાં આવ્યું છે. અનેક ભક્તો ત્યાં આગળ દર્શન કરવા માટે ઉમટ્યા હતા. ડાકોરથી સંવાદદાતા પ્રજ્ઞેશભાઈ મારી સાથે ટેલિફોનિક લાઈન પર લાઈવ જોડે ગયા છે. જી પ્રજ્ઞેશ, ડાકોરના ઠાકોરના દ્વાર ખુલ્યા છે, શું છે વધુમાં વિગતો? જીવમાં સ્વાગતથી જણાવી દઈશ, 58 દિવસ બાદ ભાવિક ભક્તોને આજરોજ ઠાકોરજીનું મુખડું નિહારવાનો એક અનેરો લાવો મળ્યો છે, જેમાં ભક્તો ભગવાનના દર્શન કરીને આનંદ વિભોર થઈ ગયા છે. બહારથી પણ થોડીક સંખ્યામાં યાત્રાળુઓ ઠાકોરજીના દર્શને આવ્યા હતા, ભગવાનને ધજા અર્પણ કરી હતી અને પૂજા અર્ચના કરી હતી. તે દરમિયાન સોશિયલ ડિસ્ટન્સ સંપૂર્ણ મંદિરમાં પાલન રાખવામાં આવી રહ્યું છે. મંદિર પ્રશાસન તથા પોલીસ પ્રશાસન સતર્ક રીતે સોશિયલ ડિસ્ટન્સ મંદિરમાં પાલન કરાવી રહ્યું છે અને 50-50 ની સંખ્યામાં ભગવાનને દર્શનાર્થીઓને મોકલવામાં આવે છે અને 50 ની સંખ્યા દર્શન કરી લે ત્યારબાદ જ બીજા 50 લોકોને મંદિરમાં દાખલ કરવામાં આવે છે, જેથી કરીને સોશિયલ ડિસ્ટન્સ ભંગ ના થાય અને ભગવાનના દર્શન ખુલવાથી યાત્રાળુઓ આવતા વેપારી વર્ગ પણ એક ચિંતાથી મુક્ત બન્યો છે કે 58 દિવસથી ગુજરાન ચલાવવા માટે પોતાના ધંધા રોજગાર થી લઈને ઘણી બધી સમસ્યાઓ તેમને સતાવતી હતી. આજથી તે સમસ્યાઓનો પણ અંત આવ્યો છે અને એમને એક વડતાલ અને સંતરામ મંદિર નડિયાદ તે પણ બંધ હતું, તેના પણ આજે દ્વાર ખુલી ગયા છે. ત્યાં પણ અનેક ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા અને આજે કોરોનાની જે બીજી લહેર હતી ખરેખર ઘાતક સાબિત થઈ હતી. ત્યારે મંદિરો જયારે બંધ કરવામાં હતા ત્યારે હાલમાં જે ભક્તો તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે જે દર્શન કરવા માટે આવ્યા હતા તે સંપૂર્ણપણે કોરોનાની ગાઈડલાઈનના પાલન સાથે અંદર દર્શન કરવા આવી રહ્યા હોય તેવું આવી રહ્યા છે. સાથે સાથે મંદિરની અંદર પણ જે વેપારીઓ હતા, કારણ કે જે મંદિર આગળ જે વેપારીઓ તેઓનો પણ ક્યાંક ને ક્યાંક આજે મંદિરો બંધ હતા, જેને ધ્યાનમાં લઈ તેઓ લોકોને પણ ક્યાંક નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. સાથે સાથે આશાપુરી પીપળાવ માતા આશાપુરી માતાજીનું પણ મંદિર આજરોજ ખોલવામાં આવ્યું છે. બીજી વાત કરીએ તો વડતાલ સ્વામિનારાયણ મંદિર પણ આજે ખોલવામાં આવ્યું છે અને નડિયાદનું સંતરામ મંદિર પણ આજે ખોલવામાં આવ્યું છે. સંવાદદાતા મનન હિંગુ મારી સાથે ટેલિફોનિક લાઈન ઉપર લાઈવ જોડે ગયા છે. મનન, વડતાલ સ્વામિનારાયણ મંદિર હોય, ડાકોર રણછોડરાય મંદિર હોય, સંતરામ મંદિર નડિયાદ હોય કે આશાપુરી મંદિર પીપળા હોય, 58 દિવસ બાદ આજે દ્વાર ખુલ્યા છે, મનન શું છે વધુમાં વિગતો? જીવન ખાસ કરીને વાત કરવામાં આવે તો કોરોનાની જયારે બીજી લહેર શરૂઆત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી વાત કરવામાં તો કોરોનાની બીજી લહેર પહેલી લહેર કરતા ખૂબ જ ઘાતક સાબિત થઈ હતી. જીવન ખાસ કરીને વાત કરીએ તો કેટલાય લોકોએ આ વખતે કોરોનાની બીજી લહેરની અંદર સ્વજનો ગુમાયા, ત્યારે સરકાર દ્વારા જે નિયંત્રણો કરવામાં આવ્યા હતા તેની અંદર ધાર્મિક સ્થળોને પણ સમાવેશ કરી દેવામાં આવ્યો હતો. એટલે પણ કહી શકાય કે છેલ્લા 58 દિવસથી ધાર્મિક સ્થળો બંધ હતા, કેમ કે જ્યાં આગળ અંદર પૂજા પાઠ થઈ શકતો હતો પણ એ ફક્ત ને ફક્ત ત્યાંના પૂજારી કરી શકતા હતા, કોઈને પણ બહારની વ્યક્તિને કોઈ અંદર એલો કરવામાં આવતા નતા. એટલે હવે જયારે સરકાર દ્વારા જે નિયંત્રણોની અંદર બીજી લેવું જયારે શાંત પડી છે, કોરોનાના કેસની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે ચરોતર પંથકની અંદરના વાત કરીએ તો ઘણા બધા મંદિરો છે જેની અંદર વાત કરવામાં આવે તો વડતાલનું સ્વામિનારાયણ મંદિર છે, વડતાલનું સ્વામિનારાયણ મંદિર છે, પછી વડતાલનું સ્વામિનારાયણ મંદિર છે, કે આણંદનું જયારે વાત કરવામાં આવે તો આણંદની અંદર સ્વામિનારાયણ મંદિર છે, આણંદના ઘણા બધા મંદિરો છે, વલાસણનું ગારડી માતાનું મંદિર છે, એવા ઘણા બધા મંદિરો જે છે એ મંદિરોને અત્યારે દ્વાર ખોલવામાં આવે છે. છેલ્લા 58 દિવસ પછી જયારે આ દ્વાર ખોલવામાં આવે છે ત્યારે ભાવિ ભક્તોની અંદર પણ એક આનંદ વિભોર જોવા મળી રહ્યો છે.
ઠાકોર બિરાજે છે, બીજી બાજુ પીપળામાં આશાપુરી માતાજી બિરાજે છે. આ ચાર ની અંદર સમગ્ર ગુજરાત માંથી ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. આજે આજે જયારે દ્વાર ખુલ્યા છે ત્યારે કેવું મનન, આ કોરોનાની જે ગાઈડલાઈન હતી 50 લોકોને દર્શન, તેનું કેટલું પાલન અને કેવી રીતે મંદિર પ્રશાસનની તૈયારી હતી તંત્ર અને મંદિર પ્રશાસન? જી મને ચોક્કસથી વાત કરવા તો મંદિર ખોલતા પહેલા દરેક મંદિરના પ્રશાસન દ્વારા સંપૂર્ણ રીતે તૈયારી કરી દેવામાં આવી હતી. મંદિરના પ્રશાસનો દ્વારા કોરોનાની ગાઈડલાઈનનું ભંગ ન થાય અને કોઈ એવો અનિચ્છનીય બનાવ ન બને તેની સતત નજર રાખવામાં આવી રહી હતી. સ્વયંસેવકો દ્વારા પણ સોશિયલ ડિસ્ટન્સિંગ માટે સતત પાલન કરવામાં આવી રહ્યું છે અને ભાવિ ભક્તો કોઈ કોરોના સંક્રમિત ન થાય, કોઈ માસ્કનું પાલન ન કરે, માસ્ક ન પહેરે એવું કઈ બને નહીં, તેને લઈને અત્યારે ત્યાં આગળના જે સ્વયંસેવકો છે તેમના દ્વારા અત્યારે મંદિર પ્રશાસન દ્વારા અત્યારે સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. જીવ જીવાનંદ, સમગ્ર માહિતી બદલ ધન્યવાદ. મારી સાથે જોડાવા બદલ તેમ સંવાદદાતા મનન ઇંગુએ જણાવ્યું તેમ કે હાલમાં જે ચરોતરના મુખ્ય ચાર ધામો છે તે સંપૂર્ણપણે ખોલી નાખવામાં આવ્યા છે. સાથે સાથે જે કોરોના છે, દર્શક મિત્રો, ચરોતરનો વાત પણ આપણે કહી રહ્યો છે કે આપ હાલમાં પણ કોરોનાના કેસ ચોક્કસથી ઓછા થયા છે, સંક્રમણ ચોક્કસથી ઘટ્યું છે, પરંતુ હજુ કોરોના જતો રહ્યો નથી. એટલે ચોક્કસથી જે કોરોનાની ગાઈડલાઈન છે તેનું પાલન પણ કરવું જરૂરી છે, કામ વગર બહાર ના નીકળવું તે પણ જરૂરી છે. સાથે સાથે આજથી ધાર્મિક મંદિરો ખુલી ગયા છે, અનેક ભક્તોમાં ઉત્સાહનો માહોલ હતો. ડાકોર હોય કે વડતાલ હોય, જ્યાં આગળ અમારા ચરોતરવાદના અનેક સંવાદદાતાઓ ત્યાંથી તમને જે દ્રશ્યો ત્યાંથી મોકલ્યા તે બતાવી રહ્યા હતા. ડાકોરની અંદર પણ ભક્તોમાં એક અનેરો માહોલ હતો, સાથે સાથે ભક્તોમાં પણ ખુશીનો માહોલ હતો.